અને હવે નજર કરીએ ગુજરાતના ટોપ 9 ન્યૂઝ પર। દેશમાં કોરોનાની ચોથી લહેર ન આવે તે માટે કેન્દ્ર સરકાર સતર્ક છે। કેવડિયામાં આરોગ્ય ચિંતન શિબિરમાં કેન્દ્રીય આરોગ્ય પ્રધાન મનસુખ માંડવિયાએ કહ્યું કે દેશમાં કોરોનાના કેસ વધે નહીં તે માટે કેન્દ્ર સરકાર રાજ્યો સાથે સંકલન કરીને માઇક્રો મેનેજમેન્ટથી કોવિડ મેનેજમેન્ટ કરી રહી છે। તેમણે એમ પણ કહ્યું કે 12 વર્ષથી નીચેના બાળકોની રસીની જરૂરિયાત નથી। અપક્ષ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને એનસીપી નેતા રેશમા પટેલ સહિત 10 આરોપીને મહેસાણા કોટી ફટકારી 3 માસની જેલની સજા। તમામ આરોપીને મળ્યા 1 મહિનાના જામીન। મેવાણીએ કહ્યું કે અમે ચુકાદાને સેશન કોર્ટમાં પડકારીશું। બોટાદ નગરપાલિકામાં છેલ્લા 2 મહિનાથી ચાલી રહેલા વિવાદનો અંત આખરે આવી ગયો। આખરે નગરપાલિકાના મહિલા પ્રમુખ રાજશ્રી બોરાએ કલેક્ટરને રાજીનામું સોંપ્યું। પ્રમુખ સાથે નગરપાલિકાના ઉપપ્રમુખ કારોબારી ચેરમેન સહિત અન્ય સમિતિના ચેરમેનોએ પણ રાજીનામા આપી દીધા। जूनी पेंशन योजना लागू करवानी मांग साथे गांधीनगर सत्याग्रह छावणी खाते 50,000 शिक्षकों धरना करशे। 4200 ग्रेड पे आपवानी शिक्षकों नी मांग छे। प्राथमिक शैक्षिक महासंघ अमदावाद मनपाना शिक्षकों धरना मां उपस्थित रहेशे। 5 वर्षनी टेट 2 नी परीक्षा न लेवाता मेहसाणाना उम्मीदवारनी सरकार विरुद्ध हाईकोर्ट मां रीट। बीएड पास करेला 3.5 लाखथी वधु विद्यार्थीओ परीक्षानी राह जोई रह्या छे। जो समयसर परीक्षा न लेवाय तो अनेक उम्मीदवारोनी वय मर्यादा जती रहे तेवी शक्यता। પ્રાથમિક સુવિધાથી વંચિત 600 લોકોએ હાઈકોર્ટ સમક્ષ કરી ઈચ્છા મૃત્યુની માંગણી। અનેક રજૂઆતો બાદ પણ નિરાકરણ ન આવતા માછીમારો હાઈકોર્ટના શરણે પહોંચ્યા। સરકાર રાજકીય કિન્નાખોરી રાખી ખાસ સમુદાયના લોકોની સુવિધા ન આપતી હોવાનો અરજી માંગ છે। સરખેજ આશ્રમ વિવાદને લઈને હરિહરાનંદ બાપુએ ઋષિ ભારતી સામે પલટવાર કરતા કહ્યું કે મારે જે કરવું પડે તે કરીશ, પરંતુ સરખેજનો આશ્રમ નહીં છોડું। હરિહરાનંદ બાપુએ દાવો કર્યો કે ભારતી બાપુએ કરેલા આશ્રમના બિલમાં તેમનું નામ છે અને ગુરુસ્વામીએ જે આદેશ કર્યો તે સર્વે ગ્રાહ્ય રાખવો જોઈએ। તો સરખેજ આશ્રમના લઘુ મહંત યદુનંદન ભારતીએ ઋષિ ભારતી બાપુ પર મોટો આક્ષેપ કર્યો। કહ્યું કે આશ્રમની 1200 થી 1500 કરોડની જમીન પચાવી પાડવા માંગે છે। તેમણે વધુમાં કહ્યું કે વિશ્વંભર ભારતી બાપુના ઉત્તરાધિકારી હરિહરાનંદ બાપુ જ છે। ઋષિ ભારતી બાપુએ 1 વર્ષનો કોઈ હિસાબ આપ્યો નથી। તેમણે આક્ષેપ કર્યો કે શિવરાત્રી બાદ તેમને આશ્રમમાં પણ રહેવા નથી દેવામાં આવ્યા। જામનગર અને રાજકોટના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ જોવા મળ્યો। રાજકોટ ગોંડલ હાઈવે શાપર વેરાવળ રીબડા સહિતના વિસ્તારોમાં પવન સાથે વરસાદી ઝાપટા પડ્યા, તો જામનગરના કાલાવડ તાલુકાના અનેક ગામમાં કરા પડ્યા।